स्वागत है तमारू अपनी चैनल चाइल्ड गुरुजी में। तो आज अपने स्टैंडर्ड 8 मैथ्स चैप्टर नंबर 6 के जेનું નામ છે વર્ગ અને વર્ગમૂળ તેની ચર્ચા કરીશું। તેની અંદર આપણે આજે પહોંચ્યા છીએ સ્વાધ્યાય 6.3 માં પ્રશ્ન નંબર 3 અને પ્રશ્ન નંબર 4। આ બે બહુ અગત્યના પ્રશ્નો છે, તેની આજે ચર્ચા કરીશું। તો ચાલો મિત્રો વિડીયો સ્ટાર્ટ કરીએ। તેના પહેલા જો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ પહેલે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, સાથે સાથે બાજુમાં પેલા બેલ બટનને ઓન કરી દેજો, જેથી મારી આવનારી દરેક વિડીયો નોટિફિકેશન તમને મળતી રહેશે સૌથી પહેલા। તો ચાલો મિત્રો વિડીયો સ્ટાર્ટ કરીએ। પ્રશ્ન નંબર 3 છે। શું કહે છે પ્રશ્ન નંબર 3 કે પુનરાવર્તિત બાદબાકીની રીતે 100 અને 169 નું વર્ગમૂળ શોધો। પુનરાવર્તિત બાદબાકીની રીતે એટલે કેવી કે ધારો કે 100 માંથી અયુગ્મ સંખ્યાઓ બાદ કરતું જવાનું, જ્યારે 0 આવે ત્યારે સ્ટોપ કરી દેવાનું, અને તે સંખ્યા જેટલી થઈ હોય તે સંખ્યા થશે 100 નું વર્ગમૂળ। અયુગ્મ સંખ્યા એટલે કેવી, ધારો કે 100 માંથી પહેલા 1 બાદ કરવાનો, જવાબ કેટલો આવ્યો 99 આવ્યો। 99 માંથી બીજી કઈ અયુગ્મ આવશે, 1 પછી બીજી કઈ અયુગ્મ આવશે, 1 પછી બીજી આવશે 3, તો 99 માંથી 3 બાદ કરવાનો, જવાબ આવ્યો 96। 96 પછી 3 પછી કઈ અયુગ્મ આવશે, 3 પછી આવશે 5, તો 96 માંથી 5 બાદ કરવાનો। એ રીતે જ્યાં સુધી 0 સંખ્યા ના આવે, શૂન્ય જવાબ ના આવે ત્યાં સુધી તમારે કરતું જવાનું। તો લેટ્સ સી, જોઈએ ચલો। અહીંયા પહેલી સંખ્યા છે 100। ચલો 100 માટે 100 માંથી પહેલા 1 બાદ કરીશું, કેટલો જવાબ આવશે 99। 100 માંથી 1 જાય તો 99। 99 ને આપણે આ બાજુ લાવી દઈશું। 99 માંથી કેટલા બાદ કરીશું, 1 પછી અયુગ્મ કેટલી આવશે 3 આવશે, જવાબ કેટલો આવશે 96। ચલો 96 ને આ બાજુ લાવી દઈશું। 3 પછી કઈ અયુગ્મ આવશે 5 આવશે, તો 96 માંથી 5 જાય તો 96 માંથી 5 જાય તો 91। 91 ને ચલો આ બાજુ લાવી દઈએ। 5 પછી કઈ બીજી અયુગ્મ છે, 5 પછી આવશે 7। 91 માંથી 7 કાઢીશું તો 84 આવશે। ચલો 84 ની આ બાજુ લાવી દીધી। 7 પછી કઈ અયુગ્મ 9, 84 માંથી 9 જાય તો 75। 75 ને આ બાજુ લાવ્યા। 9 પછી કઈ અયુગ્મ કઈ 11, 75 માં 11 જાય તો કેટલા 64। 64 ને ચલો આ બાજુ લાવ્યા। 11 પછી કઈ અયુગ્મ, 11 પછી આવશે 13। 64 માંથી 13 જાય તો કેટલા વધે 51 વધે। 51 ને ચલો લાવ્યા આ બાજુ। 13 પછી કઈ અયુગ્મ, 13 પછી આવશે 15। 51 માંથી 15 જાય તો 36। ચલો 36 ને લાવ્યા આ બાજુ। 36 પછી કઈ અયુગ્મ 17। 36 માંથી 17 જાય તો કેટલા વધે 36 માઇનસ 17 એટલે કે 19। 19 અહીંયા લાયા। 17 પછી કઈ અયુગ્મ આવશે 19, તો 19 માંથી 19 જાય એટલે કે 0। તો આપણો જવાબ મળી ગયો 0। જ્યાં સુધી 0 ના આવે ત્યાં સુધી આ રીતે બાદબાકી કરતું જવાનું। હવે આપણે સંખ્યા ગણવાની કે કેટલી સંખ્યા બાદ થઈ, 1 2 3 4 5 6 7 8 9 10, એટલે કે આપણે 10 સંખ્યા બાદ કરી તો આપણે 100 નો વર્ગમૂળ 10 લખી શકીએ। અંડર રૂટ એટલે કે વર્ગમૂળ, તો 100 નું વર્ગમૂળ 10 એમ કહી શકાય છે। અહીંયા જેટલી સંખ્યા આવે તેટલું તેનું વર્ગમૂળ ગણાય। તો આપણે 100 નું વર્ગમૂળ કીધું હતું, અને કઈ રીતથી કીધું હતું, પુનરાવર્તિત બાદબાકીની રીતે કીધું હતું। તો આપણે પુનરાવર્તિત બાદબાકીની રીત જોઈ લીધી, એ રીતે જ ગણ્યું, અને 100 નું વર્ગમૂળ કેટલું આવ્યું આપણી પાસે, 100 નું વર્ગમૂળ આવ્યું 10। ચલો એ રીતે સેકન્ડ સંખ્યા છે અહીંયા 169। અહીંયા થોડું ઉપર લઉં છું। ચલો 169। 169 પ્રથમ આપણે 1 બાદ કરીએ। 169 માંથી 1 જાય એટલે કે 168। ત્યારબાદ 168 માંથી 1 પછી કઈ આવશે 3, તો 1 પછી 3 બાદ કરીએ, જવાબ આવશે 165। 165 માંથી 3 પછી આવશે 5, 5 બાદ કરીએ, જવાબ કેટલો આવ્યો 160। ચલો 160 માંથી 5 પછી કઈ આવશે 7 આવશે, તો 7 બાદ કરીએ, જવાબ કેટલો આવશે 153। જવાબ કેટલો આવે 153। ચલો 153 ને આ બાજુ લાવ્યા। 7 પછી કઈ સંખ્યા આવશે, 7 પછી આવશે 9, તો 153 માંથી 9 બાદ કરો તો કેટલા થાય, 153 માઇનસ 9 એટલે કે 144। 144 ને આ બાજુ લાવ્યા। 9 પછી આવશે 11, તો 144 માંથી 11 જાય તો કેટલા વધે 133। 133 ને આ બાજુ લાવ્યા। 133 બાદ કઈ આવશે સંખ્યા, 11 બાદ કઈ આવશે અયુગ્મ બીજી 13, તો 133 માંથી 13 જાય એટલે 120। 120 ને આ બાજુ લાવ્યા। 13 બાદ કઈ આવશે 15, 120 માંથી 15 જાય એટલે 105। 105 ને આ બાજુ લાવ્યા। 15 બાદ બીજી કઈ અયુગ્મ, તો 17। 105 માંથી 17 જાય એટલે કે
88। चलो 17 ने 88 ने आ बाजू लाईशुं 17 बाद बीजी कई आवशे तो 19 आवशे। तो 88 मांथी 19 बाद करशुं तो केटला वच्चे 69 वच्चे। चलो 69 ने आ बाजू लाव्या 69 हवे कई बात करशुं 19 बाद 21 19 पछी कई युगमां आवशे 21 आवशे। तो 21 बात करिए 69 मांथी 21 जाए एटले के 48 वच्चे। चलो 48 21 बात कई आवशे 23 आवशे। तो 48 मांथी 23 जाए तो केटला वधे 48 माइनस 23 एटले 8 मांथी 3 जाए तो 5 4 मांथी 2 जाए तो 2 तो 25 25 आवशे। 25 ने आ बाजू लाव्या 23 बाद कई संख्या आवशे अयुग्म 25 आवशे। तो 25 मांथी 25 जाए तो 0 केटलो जवाब आव्यो 0। संख्या गणी लीए चलो 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ने 13 कुल संख्या केटली थाय छे आपणी पासे 13 संख्या थाय छे। तो माटे आपणे लखी सकीए 169 अंडर रूट केटला थशे 13 169 નું વર્ગમૂળ કેટલું થશે 13 અંડર રૂટનો મતલબ થાય છે વર્ગમૂળ તો 169 અંડર રૂટ 13 થઈ ગયો જવાબ। પ્રશ્ન નંબર 3 આપણે ક્લિયર કર્યો। પ્રશ્ન નંબર 3 માં 1 અને 2 બંને પ્રશ્નો જોઈ લીધા। ચાલો નીચે હવે જોઈશું પ્રશ્ન નંબર 4 એકદમ ઈઝી છે આ તો। શું કહે છે કે નીચે આપેલી સંખ્યાઓનું વર્ગમૂળ અવિભાજ્ય અવયવીકરણની રીતથી શોધો। અવિભાજ્ય અવયવીકરણની રીત તમને આવડે જ છે। ઊભા થાંભલાની જેમ લીટીઓ બનાવી જવાનું ને જેમ નીચેથી ઉપરની સંખ્યા વડે ભાગતું જવાનું નીચેથી ઉપર અયુગ્મ સંખ્યા વડે ભાગતું જવાનું। તો ચાલો જોઈ લઈશું 729 છે તો અહીંયા આપણે લખી દઈશું 729। ચલો આ રીતે 729 એટલે કે 2 વડે તો ભાગ નહીં થાય કેમ કે બેકી સંખ્યા નથી। 3 વડે જોઈ લઈએ 7 ને 2 9 9 ને 9 18 એટલે કે 3 વડે ભાગ થશે તો 3 એ ભાગશું તો અહીંયા આવશે 3 દૂને 6 એટલે કે 2 પછી 4 અને 3 તરી 9। चलो हजी 4 ने 3 7 ने 2 9 એટલે કે હજી 3 વડે થશે 3 ને તો અહીંયા શું આવશે 8 તરી 24 ને 8 એક 8 ને 9 હજી 3 વડે થશે તો 3 દૂને 6 2 વધ્યા 1 વધ્યા એટલે કે 7 હજુ 3 વડે 3 ને 9 હજુ 3 વડે 3 ને 3 ને હજુ 3 વડે 3 ને 1। અહીંયા આપણે કેટલી સંખ્યા મળી कुल 1 2 3 4 5 ने 6 तो लखी दईशुं आ बाजू 3 गुण्या 3 गुण्या 3 गुण्या 3 गुण्या 3 गुण्या ने 3 एक भाग 2 भाग ने आ 3 जोड़ीओ आपणी पासे बनी तो आपणे लखशुं 3 નો વર્ગ गुण्या 3 નો વર્ગ गुण्या 3 નો વર્ગ 3 વખત 3 નો વર્ગ थयो 3 ना वर्ग ने आपणे कॉमन काढीशुं तो 3 गुण्या 3 वर्ग आपणे कॉमन बार काढी दीधो। त्यारबाद शुं थशे 3 3 तरी 9 9 तरी 27 एटले के 27 નો वर्ग। आपने शुं मळ्युं 27 નો वर्ग तो 729 शुं छे 27 નો वर्ग तो आपणे अंडर रूट 729 लखीए तो आ बाजू वर्ग निकली जाए तो अंडर रूट 729 એટલે કેટલો જવાબ આવશે 27 જવાબ આવશે। 27 નો વર્ગ બરાબર શું થશે अंडर रूट 729 तो आ થઈ ગયો આપણો જવાબ। ચલો નેક્સ્ટ છે 400 શું શોધવાનું છે 400 માટે શોધવાનું છે તો 400 એટલે કે આને તો 2 વડે ભાગી શકાય છે 400 છે એટલે 2 વડે ભાગી શકાય છે તો 2 0 0 200 2 100 2 चलो 50 चलो 2 25 5 5 અને 5 1 एकदम इजी હતું 400 નું તો 2 200 2 100 2 50 2 25 5 5 ને 5 1 ભાગ ચલો લખી દઈશું 2 ગુણ્યા 2 2 ગુણ્યા 2 4 વખત 2 છે ને 2 વખત 5 છે જોડીઓ બનાવી દઈએ 1 જોડી 2 જોડી ને 3 જોડી તો શું થશે 2 નો વર્ગ ગુણ્યા 2 નો વર્ગ ગુણ્યા 5 નો વર્ગ આ રીતે થાય છે 2 નો વર્ગ ગુણ્યા 2 નો વર્ગ ગુણ્યા 5 નો વર્ગ વર્ગને કોમન કાઢી દઈએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 5 આખા પદનો વર્ગ 5 દુ 10 ને 10 દુ 20 નો વર્ગ 400 એ કોનો વર્ગ થાય છે 20 નો વર્ગ થાય છે તો 20 લખવું હોય તો આપણે સામે શું લખવું પડશે અંડર રૂટ 400 બરાબર 20 તો સેકન્ડનો જવાબ આવી ગયો અંડર રૂટ 400 બરાબર 20। चलो थर्ड જોઈશું क्वेश्चन 1764 रकम जोता बहु अटपटी लागे छे तो चलो वारा परथी वारो जोता जईशुं एकदम इजी छे 1764 भाग पाड़ीए सौ प्रथम पाछळ बेकी संख्या छे એટલે 2 વડે ભાગ પડશે 2 વડે ભાગ પડતો तो 8 दूने 16 1 8 એટલે કે 8
અને 2 4 882 મળે। હજુ 2 વડે ભાગશે 2 4 4 ને 1 હવે 2 વડે ભાગ નહીં પડે તો 4 દુ ને 8 અને 1 9 એટલે કે 3 વડે ભાગ પડે છે। તો 3 3 1 3 હજુ 1 વધ્યા તો 4 તરી 12 હજુ 2 વધ્યા 2 ને 1 7 એટલે કે 21 તો 7 તરીને 21 4 7 ને 4 11 ને 1 12 3 વડે થશે 3 તો હવે લખશું 4 તો 4 તરી 12 નો ચોગરો 2 ને 3 7 એટલે 27 તો 3 9 ને 27 હવે થયા 49 9 ને 4 13 એટલે કે 3 વડે નહીં થાય 5 વડે પણ નહીં થાય ડાયરેક્ટ 7 વડે તો 7 એ 7 અને 7 એ 1 7 એ 7 અને 7 એ 1 સંખ્યા લખી દઈશું 2 2 ગુણ્યા 2 3 ગુણ્યા 3 અને 7 ગુણ્યા 7 2 ગુણ્યા 2 3 ગુણ્યા 3 7 ગુણ્યા 7 2 ગુણ્યા 2 3 ગુણ્યા 3 અને 7 ગુણ્યા 7 જોડીઓ બનાવી દીધી 2 નો વર્ગ ગુણ્યા 3 નો વર્ગ ગુણ્યા 7 નો વર્ગ વર્ગને કોમન કાઢી દઈએ 2 ગુણ્યા 3 ગુણ્યા 7 વર્ગ કોમન કાઢ્યો ગુણાકારના અંદરનો સરવાળો કરી દઈએ ગુણાકાર કરી દઈએ 7 તરી 21 21 દુને 42 તો જવાબ શું આવ્યો 42 નો વર્ગ 42 નો વર્ગ એ કોનું વર્ગમૂળ છે તો 1764 નું તો અંડરરૂટ 1764 બરાબર 42 જો જવાબ આવ્યો અંડરરૂટ 1764 બરાબર 42। તો સેકન્ડ ક્વેશ્ચન નંબર 4 40 96 4096 નો વર્ગ પાડવાનો કીધો છે 4096 નો ચલો વર્ગ પાડીશું તો અહીંયા 4096 બરાબર ચલો ભાગ પાડી દઈએ લાંબો બેકી સંખ્યા છે એટલે 2 વડે ભાગ પડશે તો 2 ભાગ પાડીશું તો કેટલો આવશે 4 છે એટલે 2 વડે ભાગ પડવાનો તો 2 0 ના m ના m અહીંયા 4 1 ને 6 એટલે કે 8 2048 હજુ 2 વડે ભાગ પડશે તો 2 એકા 2 0 m ના m 2 એકા 2 4 એકા 4 હજુ પણ 2 વડે ભાગ પડે છે તો 2 સીધા 2 પંચા 10 2 એકા 2 2 એકા 2 દુ 4 512 હજુ પણ 2 વડે તો 2 એ 2 દુ 4 1 ને 1 એટલે કે 11 તો 2 પંચા 10 અને 10 ને 1 ને 2 એટલે કે 2 6 12 256 હજુ પણ 2 વડે ભાગ પડશે 2 એકા 2 2 દુ 4 1 ને 6 એટલે કે 2 8 16 2 એ ભાગ પડશે 2 6 12 અને 2 ચોક 8 હજુ 2 વડે તો 2 તરી 6 2 દુ 4 હજુ પણ 2 વડે 2 એ 16 એટલે કે 16 હજુ 2 વડે 2 એ 8 હજુ 2 વડે 2 એ 4 હજુ પણ 2 વડે 2 એ 2 અને છેલ્લું 2 એ 1 વડે આમાં બહુ બગડા આવી ગયા છે 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12 કુલ 12 વખત બગડા આવ્યા છે તો ચલો લખી દઈશું 1 2 3 4 5 6 7 8 9 10 11 અને છેલ્લો બગડો નીચે 12 આ 1 જોડી આ 2 જોડી આ 3 જોડી આ 4 જોડી આ 5 જોડીને આ કુલ 6 જોડી થાય છે તો શું લખશું 2 નો વર્ગ ગુણ્યા 2 નો વર્ગ ગુણ્યા 2 નો વર્ગ ગુણ્યા 2 નો વર્ગ ગુણ્યા 2 નો વર્ગ 5 જોડી થઈ હજુ પણ 1 જોડી 2 નો વર્ગ કુલ ભેગી લખી દઈશું 1 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 6 વખત બગડા આવી ગયા 1 2 3 4 5 ને 6 તો 2 2 દુ 4 4 દુ 8 8 દુ 16 16 દુ 32 32 દુ 64 તો કુલ કેટલો આવ્યો 64 નો વર્ગ એટલે 4096 એ કોનું વર્ગમૂળ છે તો 4096 એ 64 નું વર્ગમૂળ છે તો અંડરરૂટ 4096 બરાબર કેટલો જવાબ આવશે 64 અહીંથી વર્ગ નીકળી જશે સામે અંડરરૂટ કરે એટલે અહીંથી વર્ગ નીકળી જાય તો અંડરરૂટ 4096 બરાબર કેટલા 64 જશે જવાબ। તો ચલો ક્વેશ્ચન નંબર 5 છે 7744 તો લખી દઈશું 7744 બરાબર चलो 2 वडे भाग पड़े तो 2 तरी 6 1 ने 7 એટલે કે 17 तो 2 8 16 1 ने 14 એટલે કે 2 7 7 2 1 2 હજુ પણ 2 વડે તો 2 1 2 1 ને 8 એટલે કે 2 9 18 2 તરી 6 1 2 એટલે કે 2 6 12 19 36 છે આમાં પણ 2 વડે તો 2 9 18 8 ને 1 3 છે તો 1 ને 13 એટલે કે 2 6 12 1 6 એટલે કે 2 8 16 હજુ પણ 2 વડે ભાગ પડશે 2 2 દુ 4 4 ને 8 એટલે 1 ને 8 ને અહીંયા આવશે 4 હજુ 2 વડે 2 2 4 2 બરોબર હવે ભાગ પાડીશું આપણે હજુ પણ 2 વડે તો 2 1 2 2 અને 2 1
હવે જોશો 2 વડે ભાગ નથી પડતો, 3 વડે 2 ને 3 ને 4, 3 વડે પણ ભાગ નહીં પડે, 4 વડે તો આવે જ નહીં, તો 5 વડે પણ નહીં પડે, 7 વડે પણ નથી પડતો. સીધું આપણે જોઈએ છીએ કે 11નો વર્ગ છે 121, તો સીધો 11 એ 11 અને 11 એ 1 કરી દઈશું. 11 એ 11, 11 એ 1. 1 2 3 4 5 6 6 બગરા છે કુલ. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 11 ગુણ્યા 11, 1 જોડી 2 જોડી 3 જોડીને 4 જોડી, તો 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 11નો વર્ગ. વર્ગમૂળ 12 કોમન કાઢી દઈશું. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 11 આખા પદનો વર્ગ. 11 દૂને 22, 22 દૂને 44, 44 દૂ 88, તો કુલ 88નો વર્ગ થાય છે. 88નો વર્ગ કોનો છે? તો 7744નું વર્ગમૂળ કાઢતા જવાબ કેટલો આવશે આપણને? 88. તો √ 7744 બરાબર 88. જવાબ મળી ગયો આપણને 88, 7744નો વર્ગ. નેક્સ્ટ છે ક્વેશ્ચન નંબર 6, 9604. કેટલો છે? 9604. 4 છે પાછળ, માટે 2 વડે ભાગ પડશે, તો 2 ભાગ પાડીશું. તો અહીંયા 2 ચોક 8, 1 8 એટલે કે 6, 0 એમના એમ 2 વડે ભાગશું. 2 એ 2, 2 દુ 4, 0 1 એમના એમ. અહીંયા જુઓ છો કે તમે 2 વડે ભાગ હવે નહીં પડે. 3 વડે તો 4 ને 2 6 ને 7, માટે 3 વડે પણ નહીં પડે. 5 વડે નહીં પડે, કેમ કે 5 ને 0 પાછળ નથી, તો સીધા 7 વડે જોઈએ. તો 7 તરી 21, 3 ને 0 એટલે 7 ચોક 28, 2 1 7 વડે ભાગ પડશે. તો 7 તરી 21નો તગડો, પાછળ 3 વચ્ચે 3 ને 0 એટલે કે 30, તો 7 ચોક 28, 2 વચ્ચે 2 ને 21, તો 7 તરીને 21. ફરીથી 7 વડે પાડીએ તો 7 ચોક 28, 28 ને પાછળ વચ્ચે 4 ને પછી 3 છે, તો માટે 7 9 63. અહીંયા 28, 28 ને 29, 30, 31 32 33 34, એટલે કે 6 વચ્ચે 6 ને પાછળના 3 છે, તો 63 છે, એટલે 7 9 63. આ 7નું વર્ગમૂળ છે, તો 7 એ 7 અને 7 એ 1. ચલો ગુણાકાર કરી દઈએ. 1 2 2 વખત અને 7 4 વખત. 2 ગુણ્યા 2, 7 ગુણ્યા 7 ગુણ્યા 7 ગુણ્યા 7, 1 જોડી 2 જોડીને કુલ 3 જોડી. 2નો વર્ગ ગુણ્યા 7નો વર્ગ ગુણ્યા 7નો વર્ગ. કોમન 2 કાઢી દઈશું. વર્ગ કોમન કાઢીએ તો ચલો 2 ગુણ્યા 7 ગુણ્યા 7નો વર્ગ થશે. 70 49, 49 ગુણ્યા 2 એટલે કે 98, તો આ થશે 98નો વર્ગ. 9604નું વર્ગમૂળ કેટલું થાય છે? 98. તો 9604નું વર્ગમૂળ બરાબર જવાબ કેટલો આવશે આપણી પાસે? 98 જવાબ આવશે. અહીં આપણે ક્વેશ્ચન નંબર 3ના 2 ક્વેશ્ચન અને ક્વેશ્ચન નંબર 4ના 6 ક્વેશ્ચન જોયા છે. આની આગળ પણ ક્વેશ્ચન નંબર 4માં સેમ આવા જ ક્વેશ્ચન છે, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં હવે જોવાના છીએ. તો ચાલો મિત્રો, બસ આજે આટલે સુધી. જો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને પ્લીઝ લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, સાથે સાથે બાજુમાં પેલા બેલ બટનને ઓન કરી દેજો, જેથી મારી આવનારી દરેક વિડીયો નોટિફિકેશન તમને મળતી રહેશે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આવજો, જય હિન્દ અને જોતા રહેજો ચાઇલ્ડ ગુરુજી.